નમસ્કારમ. એક સોંગ જે બનાવ્યું છે કે માટી સોંગ, કે આજે વિશ્વભરમાં સદગુરુ દ્વારા સેવ સોઇલનું એક મુવમેન્ટ ચલાવવામાં આવી છે કે આપણી જે માટી જે મરી રહી છે, કે એમાં જે ઓર્ગેનિક કન્ટેન્ટ જે લુપ્ત થઈ રહ્યો છે, જે એમાં હોવો જોઈએ એનાથી એકદમ લુપ્ત થઈ રહ્યો છે, કે જે માટી આપણી છે રેતી બની રહી છે, કે આવનારા સમયમાં જે છે આપણી આવનારી પેઢીને આની તકલીફ ના થાય અને લોકોમાં આજથી જ જાગૃતિ આવે કે આપણી માટીને બચાવવાની જરૂર છે, એના માટે કંઈક કરવાની જરૂર છે. તો એ મોમેન્ટનો એક ભાગ બનવા રૂપી મેં એક સોંગ બનાવ્યું છે, અને એ સોંગ છે એ મારી મસ્તીમાંથી નીકળેલું છે. તો એ સોંગ કેવું છે હું તમારી સમક્ષ પ્રસ્તુત કરું છું, કે સોંગ આ છે. એ માટીમાંથી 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 આવ્યો તું, માટીમાંથી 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 આવ્યો હું. એ માટીમાંથી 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 આવ્યો તું, માટીમાંથી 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 આવ્યો હું. એ ચાલને જઈએ ચાલને જઈએ ચાલને જઈએ માટીમાં, ચાલને જઈએ ચાલને જઈએ ચાલને જઈએ માટીમાં. એ માટીમાંથી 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 આવ્યો હું, માટીમાંથી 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 આવ્યો તું. એ બોલાવે છે બોલાવે છે બોલાવે છે માટીમાં, એ બોલાવે છે બોલાવે છે બોલાવે છે માટીમાં. એ ચાલને જઈએ ચાલને જઈએ ચાલને જઈએ માટીમાં, ચાલને જઈએ ચાલને જઈએ ચાલને જઈએ માટીમાં. એ માટીમાંથી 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 આવ્યો તું, માટીમાંથી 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 આવ્યો હું. એ સાદ કરે છે સાદ કરે છે સાદ કરે છે માટીમાં, એ સાદ કરે છે તને સાદ કરે છે, એ સાદ કરે છે સાદ કરે છે સાદ કરે છે માટીમાં, સાદ કરે છે સાદ કરે છે સાદ કરે છે માટીમાં. એ માટીમાંથી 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 આવ્યો હું, માટીમાંથી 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 આવ્યો હું. એ માટી આ જીવશે તો રંગ બધા રહેશે, આ માટી આ જીવશે તો રંગ બધા રહેશે, આ માટી આ રહેશે તો ઉમંગ બધા રહેશે આ. એ માટીમાંથી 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 આવ્યો હું, માટીમાંથી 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 આવ્યો તું. એ બોલાવે છે બોલાવે છે બોલાવે છે માટીમાં, યાદ કરે છે યાદ કરે છે યાદ કરે છે યાદ કરે છે તને માટીમાં. એ સાદ કરે છે સાદ કરે છે સાદ કરે છે માટીમાં, સાદ કરે છે સાદ કરે છે સાદ કરે છે માટીમાં. એ માટીમાંથી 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 આવ્યો તું, માટીમાંથી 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 આવ્યો હું. તો આ ગાઈસ માટી સોંગ છે કે જે મેં હમણાં જ બનાવ્યું છે. તો આ એક મોમેન્ટ છે, એક તો એનો ભાગ આપણે બનવા જઈ રહ્યા છે, કે જે કાંઈ તમે કરી શકો તમારાથી. આપણે બધું નથી કરી શકતા, પણ તમે જે તમારી કુશળતા, તમારી આવડત, તમારી જે કાંઈ જે ક્ષમતા છે એની પાછળ એને અનુરૂપ તમે કંઈક કરો. તો આ એક એવું સોંગ છે કે જે માટી બચાવો આંદોલનનો એક ભાગ બની શકે. અને મારા તરફથી જે કાંઈ મારી ઈચ્છા હતી કે આવું કંઈક કરું મારા તરફથી, તો આ મેં કર્યું છે. તો સૌ કોઈ કંઈક ને કંઈક રીતે જાગૃત થાય. માટીનું આવું કંઈક ચાલે છે વિશ્વભરમાં, અને આ ચલાવી રહ્યા છે ઈશા ફાઉન્ડેશનના સ્થાપક જગ્ગી વાસુદેવજી. એક યોગી છે, એક દિવ્યદર્શી, એક આત્મજ્ઞાની યોગી છે. તો આજે તેઓ યુરોપથી લઈને ભારત સુધી 100 દિવસ માટે 21 માર્ચથી લઈને 100 દિવસ ની એ યાત્રા છે, 30,000 કિલોમીટરની, એ સ્વયં જાતે જ એ કરવાના છે. તો આપણે પણ એનો ભાગ બનીએ, જેથી કરીને કંઈક અવેરનેસ આવે સૌમાં. નમસ્કાર.